ગુડ મોર્નિંગ. આજે હું તમારા બધા માટે એક સરસ મજાનું ઉખાણું લઈને આવી છું. તમારે બધાએ મને વિચારીને તેનો જવાબ આપવાનો છે. તો તૈયાર છો ને? સાંભળજો ધ્યાનથી. હું ઘર આંગણાનું પક્ષી છું, ચક ચક કરતી ચણું છું, ચી ચી કરતી આવું છું. બોલો ભાઈ, હું કોણ છું? અરે વાહ, તમે તો ખૂબ હોશિયાર છો. સમજી ગયા બાકી? ચક્કીબેન. તો એવા જ ચક્કીબેનનું આપણે બધાએ ભેગા મળીને એક સરસ મજાનું ગીત ગાવાનું છે. તો થઈ જાઓ તૈયાર. ચક્કીબેન ચક્કીબેન, મારી સખી રવવા આવશો કે નહીં, આવશો કે નહીં? બેસવાની પાટલો ને સુવાની ખાટલો, ઓડવાની પીછા આપીશ તમને, આપીશ તમને. પહેરવાની સાડી મોર પીછાવાળી, ઘમરીઓ ઘાઘરો આપીશ તમને, આપીશ તમને. ચક ચક કરજો ને છી છી કરજો, ચણવાની દાણા આપીશ તમને, આપીશ તમને. બા નહીં વડશે રે બાપુ, નહીં વડશે નાનો ભાઈ, જલશે નહીં, જલશે નહીં. ચક્કીબેન ચક્કીબેન, મારી સખી રમવા આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં, આવશો કે નહીં? જુઓ મિત્રો, અહીં એક ચિત્ર આપેલું છે. ચિત્ર જોઈને મને કહેશો કે તે શેનું ચિત્ર છે? બગીચાનું. સરસ. તો તમે બગીચામાં જાઓ છો? કોની સાથે જાઓ છો? મમ્મી પપ્પા સાથે, ભાઈ બહેન સાથે. સાચું ને? તો તમારે ચિત્ર જોઈને મને કેટલાક પ્રશ્નોના જવાબ આપવાના છે. હવે મને કહો કે ચિત્રમાં શું શું દેખાય છે? લસરપટ્ટી, હિંચકો અને ચીચવો. સાચું ને? કેટલા બાળકો રમી રહ્યા છે? ગણીને કહો તો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. અરે વાહ, વેરી ગુડ. અને ઝાડ પર પક્ષી બેઠા છે, પણ કયું પક્ષી છે જોઈને મને કહેશો? તમે ઓળખી ગયા. હા, પોપટ છે. અને પેલા છોકરાના હાથમાં શું છે? દડો. તમે બગીચામાં જાઓ છો ત્યારે દડો લઈને જાઓ છો? અરે વાહ, ખૂબ સરસ. ચીચવા પર છોકરો અને છોકરી બેઠા છે, તો બંને જણા મને લાગે છે કે કંઈક વાતો કરી રહ્યા છે. તો વિચારો તો, તેઓ શું વાતો કરતા હશે? શું? ભણવાની. રમવાની. અરે વાહ, તમે પણ તમારા મિત્રો સાથે વાત કરો છો ને? તેવી રીતે તે લોકો પણ વાત કરી રહ્યા છે. અને લસરપટ્ટી પર એક છોકરો લસરપટ્ટી ખાઈ રહ્યો છે અને બીજો છોકરો ચડી રહ્યો છે. હિંચકા પર એક છોકરી બેઠી છે અને તેની પાછળ ઊભેલી છોકરી શું કરે છે જોઈને મને કહો તો. હિંચકો નાખી રહી છે. અરે વાહ, હવે તમારે મને એ કહેવાનું છે કે તમે મમ્મી પપ્પા સાથે ગાર્ડનમાં જાઓ તો તમે સૌથી પહેલાં શેના પર બેસશો? હિંચકા પર. અરે વાહ, શું લસરપટ્ટી પણ તમને ગમે છે? હવે તમારે મમ્મી સાથે એ ચર્ચા કરવાની છે કે તમે બગીચામાં જાઓ
ત્યારે તમારા ભાઈ બહેન કે તમારા મિત્ર સાથે તમે શું વાતો કરો છો તેની ચર્ચા તમારે કરવાની છે. જોયું ને મિત્રો, હવે તમારે એક પ્રવૃત્તિ કરવાની છે. કરશો ને તમે ચક્કી બેનનું જે ગીત ગાયું તેમાં તમને જે નવા શબ્દો લાગ્યા હોય તે, અને બગીચાના ચિત્રમાં તમને જે જે દેખાયું હોય તે શબ્દોની તમારે નોંધ કરવાની છે. તો કરશો ને, આપણે ફરી મળીશું. બાય બાય.